વેલકમ બેક. આપ જોઈ રહ્યા છો આજની ભાવ કોપી. આપણી સાથે હવે એન્જલ બ્રોકિંગના ફંડ મેનેજર મયુરેશ જોશી જોડાઈ ગયા છે. મયુરેશ, ગુડ આફ્ટરનૂન. શું ધ્યાન બની રહ્યું છે? વૈશ્વિક બજારોની અસર હજુ પણ ભારતીય બજાર માટે થઈને એક કરેક્શન લાવશે? વિક્રમભાઈ, આઈ થિંક જે રીતે આપણે પહેલા પણ કહેતા હતા, આઈ થિંક વેલ્યુએશન્સ થોડા સ્ટ્રેચ લાગતા હતા અને દો ડોમેસ્ટિક કન્ડિશન્સ પ્રોબ્લી આર ઓન ધ મેન્ડ. મારા હિસાબે આઈ થિંક ગ્લોબલ વોલેટિલિટી ઇઝ સમથિંગ દેટ વિલ કીપ ધ માર્કેટ્સ ઇન ચેક. હેવિંગ સેડ દેટ, આઈ થિંક જેવી રીતે ગ્લોબલ વોલેટિલિટી આપણે જોવા મળી છે, આઈ થિંક દેટ ઇઝ પ્રોબ્લી એન્શ્યોરિંગ દેટ સમ મની ઇઝ બિંગ ટેકન ઓફ ધ ટેબલ. તો મારા હિસાબે આઈ થિંક એની ફર્ધર કરેક્શન ઓન ધ માર્કેટ્સ એક ટાઈમ વાઇઝ કરેક્શન થશે માર્કેટમાં. પણ આઈ થિંક ઇફ દેટ પ્રોબ્લી હેપન્સ, ક્વોલિટેટિવ સ્ટોક્સની જે રાહ જોતા હતા આઈ થિંક ફ્રોમ સમ લેન્થ ઓફ ટાઈમ એન્ડ કુડ નોટ એન્ટર ધ માર્કેટ્સ, આઈ થિંક એક ઓપોર્ચ્યુનિટી એન્ટ્રી ટાઈમ મળશે, બટ અગેન ઓન ડિક્લાઇન. સો એક સ્ટેગર્ડ વેમાં ફર્ધર કરેક્શન્સ પર આપણે પ્રાઇસ પોઈન્ટ જોઈને ક્વોલિટેટિવ સ્ટોક્સમાં એન્ટ્રી લઈ શકાય. તો આઈ થિંક ઓવર ધ નેક્સ્ટ ફ્યુ વીક્સ આઈ થિંક યુ વિલ ગેટ ધોઝ ઓપોર્ચ્યુનિટીઝ ઇન ટુ ધીઝ માર્કેટ્સ. સાથે મયુરેશ, અહીંયા ખાસ કરીને આપણને જે લિક્વિડિટી ડ્રીવન એક ખરીદદારી આવતી દેખાઈ રહી હતી, તેના ઉપર આપ કેટલી ઇમ્પેક્ટ આવતી જોઈ રહ્યા છો? આ કરેક્શન હજુ કયા લેવલ સુધી એક્સપેક્ટ કરી શકાય તેમ છે? ડિફિકલ્ટ છે આઈ થિંક કેટલું કરેક્શન થશે, પણ આઈ થિંક ઇફ ધ માર્કેટ્સ સ્પેસિફિકલી નિફ્ટી ઉપર 200-300 પોઈન્ટ હજી કરેક્ટ થશે તો મારા હિસાબે આઈ થિંક there will also be some contraction happening in price earning multiples. જેટલા વેલ્યુએશન્સ આઈ થિંક મંગા થયેલા ઘણા બધા સેક્ટર્સના અને સ્ટોક્સના, ક્યાંના ક્યાં આઈ થિંક મોડરેશન થઈ જાય. વિથ ધીસ મોડરેશન પ્રોબ્લી એન એક્સપેક્ટેશન ઓફ અર્નિંગ્સ રિકવરી, મારા હિસાબે આઈ થિંક ધીસ બીકમ્સ ધ પરફેક્ટ મિક્સ. તો આઈ થિંક માર્કેટ્સ આર નાઉ કરન્ટલી એલિંગ ધ ફિયર કે કદાચ ફેડ હાઇક કરશે રેટ 20-21 તારીખે જ્યારે ફેડ પોલિસી છે. But I think that event will probably come only on that day, and event risk રહેશે. And even if the hike does happen, if one really assumes of 25 bips, એક knee-jerk reaction માર્કેટમાં જોવા મળશે. But again, I think if the corrects further than what we are probably talking about, એક brilliant opportunity મળશે qualitative stocks ને accumulate કરવા માટે, કારણ qualitative stocks probably will correct anywhere between 7-8% if such a fall has to happen. તો મારા હિસાબે I think wait for corrections over the next few weeks. I think opportunities મળશે long term investors ને માર્કેટમાં એન્ટર હોવા. સાથે આજના દિવસમાં મયુરેશ આપણે જોયું તો ઇન્ડેક્સ ઉપર સૌથી વધારે સારો સપોર્ટ આપણને ફ્રન્ટ લાઇનર આઈટી કાઉન્ટર્સ તરફથી જ આવતો દેખાયો હતો. અહીંયા આપણે કરન્સીથી લઈ અને બીજા ઘણા બધા કન્સર્ન્સ આ કંપનીઝ ઉપર જોઈ રહ્યા હતા, પરંતુ આજના દિવસમાં આ સ્ટોક જ ડિફેન્સિવ પ્રૂવ થતા દેખાયા છે. શું ધ્યાન બને છે આપનું? આઈટી માટે લાર્જલી વિક્રમભાઈ આઈ થિંક જે Q1 નું પરફોર્મન્સ હતો આઈ થિંક એ માર્ડ હતો બીકોઝ ઓફ વિઝા અને વેજ હાઇક કોસ્ટ. Q3 Q4 આઈ થિંક ટ્રેડિશનલી વીક ક્વાર્ટર્સ હોય આઈટી કંપનીઝ માટે, અને બ્રેક્સિટના જેટલા ફિયર્સ છે આઈ થિંક દેટ વિલ પ્લે આઉટ અરાઉન્ડ દેટ ટાઈમ પીરિયડ. જે આપણે એક ફિયર જોઈએ છે વિથ પ્રોફિટ વોર્નિંગ્સ કમિંગ થ્રુ માઇન્ડટ્રી હોય, કોગ્નિઝન્ટ હોય, there is some amount of apprehension TCSના BFSIના વર્ટિકલને લઈને, તો Q2 revenues also come under a little bit of a cloud. તો મારા હિસાબે આઈ થિંક લાર્જલી તમે ક્વાર્ટર્સના પરફોર્મન્સ લેશો ઓફ Q2, Q3, Q4, સોફ્ટનેસ એક્સપેક્ટેડ છે આઈટી કંપનીઝમાં, અને જેટલી આઈ થિંક કોન્સ્ટન્ટ કરન્સી ટીમ્સમાં એક ગ્રોથ એક્સપેક્ટ આપણે કરેલી, કદાચ આઈ થિંક ધ કંપનીઝ માઇટ નોટ બી એબલ ટુ ડિલિવર દેટ બીકોઝ ઓફ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ કટ્સ ફ્રોમ ધ ક્લાયન્ટ સાઇડ. હવે BFSI અકાઉન્ટ ફોર અ હ્યુજ ચંક ટોપ ટિયર આઈટી કંપનીઝ માટે, અને જ્યોગ્રાફિકલી પણ આઈ થિંક US, UK અને યુરોપ અઝ્યુમ અ સિગ્નિફિકન્ટ ઇમ્પોર્ટન્સ. તો મારા હિસાબે આઈ થિંક જેટલી ઇબિટ માર્જિન્સ અને EPSનો એક અનુમાન આપણે કાઢેલો એટ ધ બિગિનિંગ ઓફ ધ યર, કદાચ એમાં એક થોડું ટેપરિંગ ઓફ થઈ જશે. તો ઇન માય સેન્સ આઈ થિંક there is a large part of under performance from IT companies for the better part of this year. But any further corrections and post Q2 numbers, મારા હિસાબે આઈ થિંક that is the ideal time that investors can actually start looking at these stocks, because post Q2 management commentary will be far more clearer with 2 quarters down the line. અને મારા હિસાબે આઈ થિંક if the stocks correct at that point of time, I think valuations also become extremely attractive. આટલા માટે I think IT companies માટે just wait and watch policy at least till Q2 numbers are announced. ઓકે, સાથે જ મયુરેશ, આજના દિવસમાં જે પ્રેશર આપણને એક સર્વે બનતા દેખાયા છે એમાં યસ બેંકનું કોન્ટ્રીબ્યુશન પ્રાઇવેટ સેક્ટરના બેંકમાંથી હાઈએસ્ટ રહ્યું છે, અને પબ્લિક સેક્ટર બેંકમાંથી આપણે જોઈએ તો BOB સૌથી વધારે ડાઉનસાઇડ ઉપર દેખાય છે. આ બંને સ્ટોકમાં અત્યારે શું ધ્યાન રાખવું જોઈએ, અને ઓવરઓલ બેંક કાઉન્ટર્સમાં હજુ આપને વીકનેસ દેખાઈ રહી છે? જેવી રીતે હું કહું છું, આઈ થિંક જે સિક્લિકાલિટી હોય અને બેન્કિંગ સ્ટોક્સ હેવ મૂવ્ડ સિગ્નિફિકન્ટલી પાછલા 1-2 મહિનામાં, તો આઈ થિંક સમ મની ઇઝ બિંગ ટેકન ઓફ ધ ટેબલ ઓન દેટ ફ્રન્ટ. યસ બેંક આઈ થિંક જે QIPના કન્સર્ન્સ હતા એન્ડ વોટ એવર કોન્ટ્રોવર્સી સરાઉન્ડિંગ દેટ, આઈ થિંક સ્ટોકમાં એક એડવર્સ રિએક્શન જોવા મળી છે. પણ ધ લાર્જ કોલ પ્રોબ્લી ઇઝ દેટ લાર્જર પ્રાઇવેટ સેક્ટર બેંક ઓન ફર્ધર કરેક્શન સ્ટીલ લુક અટ્રેક્ટિવ, અને પ્રિમાઇઝ તો ઈ જ છે કે આઈ થિંક ક્રેડિટ ગ્રોથ લુક્સ encouraging over the next few quarters to improve. Credit cross-sell expected to come down. Asset quality ના જેટલા પ્રેશર્સ
pressures આપણે ફેસ કરતા હતા in the past few quarters, I think that will slowly and steadily start receding. And once the economy starts mending, I think balance sheet growth will be tremendous, both in terms of capital adequacy of the larger private sector banks, that they can easily fuel their growth going forward without minimal hit onto their NIMs and spreads. So my I think larger private sector banks is something I'll continue to prefer. And in public sector space, I think SBI is something that I'll still advise investors to hold on. Because I think even with the merger taking place over the next few quarters, the bank is decently poised with good capital adequacy, good CASA ratio, and as everything spread, I think that has a significant traction in terms of credit growth going forward as well. So my I think have to be extremely stock specific, larger private sector bank and hold on to the larger public sector banks. ઓકે, તો આ વ્યૂ અત્યારે અહીંયા બેંક કાઉન્ટર્સ માટે બનતો દેખાઈ રહ્યો છે. આ સિવાય બીજા પણ કેટલાક કાઉન્ટર્સ ઉપર આજે આપણે ખાસ નજર કરવાની રહેશે. તો એમાં આપણે જોઈ શકીએ છીએ હિન્ડાલ્કો છે, અંબુજા સિમેન્ટ છે, અદાણી પોર્ટ્સ જેવા કાઉન્ટર છે જ્યાંથી આપણે એક મેજર પ્રેશર જોયું છે. ખાસ કરીને અહીંયા હિન્ડાલ્કો ઉપર આપનો શું વ્યૂ બને છે? આજના દિવસમાં 9% ફોલ દેખાયો છે. હજુ કેટલો અહીંયા ઘટાડો એક્સપેક્ટ કરી રહ્યા છો? नहीं, राइस पण आई थिंक स्पेक्टेक्युलर હતી વિક્રમભાઈ. તો મારા હિસાબે આઈ થિંક જેવરીથિંગ એક્સપેક્ટેશન્સ હતી in terms of realization changing up, and realizations did inch up in the last few weeks. Aluminum માટે હોય, and basically I think the expectation was that demand will come back strongly. હવે રહેશે કે નહીં રહેશે, I think the next few quarters will decide, because I think the underlying story for metal companies, specifically in the ferrous space, is that the demand has to be consistent and has to remain strong. Demand strong नहीं रहा है, तो I think even if it increases in pricing, I think that will not justify, and it will ultimately start tapering off. બીજી વસ્તુ I think alumini pricing and demand supply dynamics out there also, what China does and what happens with alumini inventory, એક equally important વસ્તુ છે in determining prices and what happens with the currency. So I think આ બધા variables છે that will probably determine how the pricing of core metals will probably move. And again I think the basic premise is how demand will possibly move. So I think the stock has moved up in anticipation of all these things moving together. પણ મારા હિસાબે I think consistency in numbers will what will be re-rating the stock moving forward. And મારા હિસાબે again I think there has been some money being taken off the table with the global weakness that you are witnessing. ઓકે, મયુરેશ, આ સાથે જ રજા લેવાનો સમય થયો છે. કોઈ ડિસ્ક્લોઝર રહેશે? ભાઈ, જે પણ સ્ટોક્સની ચર્ચા કરી મારે પોતાની હોલ્ડિંગ નથી, બટ ઇટ ઇઝ પોસિબલ આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હોય, એન્ડ ઇટ ઇઝ પોસિબલ that we might be holding all these stocks on behalf of our clients in our PMS schemes. ઓકે, ઘણો આભાર મયુરેશ, આપનો સમય ફાળવી અહીંયા અમારી સાથે જોડાવા બદલ અને આ સમગ્ર ચર્ચા કરવા માટે. અને સાથે જ હવે અત્યારે આજની ભાવ કોપીમાં અત્યારે બસ આટલું જ. આગળ વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.